विद्यार्थी मित्रों तपोवन साइंस एकेडमी में आपनु हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों आपणे एक संकरणनो प्रयोग जोई गया। एक संकरणनो प्रयोग आपणे स्वरूप प्रकारने आधारे जोयो तेमज जनिन प्रकारने आधारे पण जोयो अने तेना गाणितिक स्वरूप पण जोयो। हवे आपणे एक संकरण प्रयोग छे तो एक संकरणनुं जे निरीक्षण मेंडले करेलुं हतुं तो एना आधारे एमणे केटलाक नियमो आप्या। तो एमणे जे नियमो आप्या तेने आनुवंशिकताना नियम अथवा तो आनुवंशिकताना सिद्धांत कहेवामां आवे छे। तो हवे आपणे जोईए कि एक संकरणना प्रयोगना निरीक्षणना आधारे मेंडले तेना वारसागमनना आधारे अने तेनी समजणने आधारे बे सामान्य नियमों रजू कर्या जेने आनुवंशिकताना सिद्धांतो अथवा तो नियमों कहेवामां आवे छे। एटले के आपणे जे एक संकरणनो प्रयोग कर्यो एक संकरण प्रयोग कर्या बाद एनुं जे रिजल्ट छे तो ए रिजल्ट मेंडले ऑब्जर्व कर्युं के एमणे जे लक्षण अभ्यासमां लीधेलुं हतुं तो ए लक्षणनो वारसागमननो अभ्यास कर्यो अने तेमनी जे समजण छे तो ए समजणने आधारे ए जे प्रयोग छे प्रयोगना रिजल्ट छे तो रिजल्टना तारणना आधारे एमणे बे नियम आप्या। कया नियम आप्या? तो सौथी पहेलो नियम प्रभुतानो नियम अने त्यारबाद बीजो नियम विश्लेषणनो नियम। प्रभुतानो नियम पहेला आपणे समजी लईए तो पहेला तमारी जे ચોપડીમાં પોઈન્ટ્સ આપેલા છે તે સમજી લઈએ પછી તમને હું ડિટેલમાં સમજાવું। તો તમારા ચોપડીમાં પ્રભુતાના નિયમમાં સૌથી પહેલો પોઈન્ટ આપેલો છે કે લક્ષણોનું નિર્ધારણ કારકો નામના સ્વતંત્ર એકમો દ્વારા થાય છે। એટલે કે લક્ષણો છે જેમ કે ઊંચા થવા, છોડ કે નીચા થવા, પીળા રંગનો સીમ થવી કે લીલા રંગની સીમ થવી, ત્યારબાદ પુષ્પ કક્ષીય સ્થાનેથી ઉગશે કે અગ્રસ્ત સ્થાનેથી ઉગશે, તો એ જે લક્ષણ છો તો એ લક્ષણની અભિવ્યક્તિ છે, એ લક્ષણનું જે કંટ્રોલ છે તો એ કોના દ્વારા થાય છે? તો એ કારકો દ્વારા થાય છે। તો મેન્ડલ છે તો મેન્ડલે શું કીધેલું, લક્ષણોનું જે કંટ્રોલ છે એની જે અભિવ્યક્તિ છે તે કારક તરીકે કારકો નામના એકમ દ્વારા થાય છે। એમણે એ કારકને એકમ તરીકે રજૂ કર્યો। પછી એમણે એવું કીધું કે કારકો જે છે તે જોડમાં હોય છે, કારણ કે એમણે જ્યારે આ પ્રયોગ કર્યો ને એ ટાઈમે એટલું ડિટેલમાં આ જીનેટિક્સનો અભ્યાસ શરૂ થયો ન હતો, તો એટલે ત્યાં અહીંયા જો એમણે જનીન શબ્દ નથી વાપરો કે નથી એમણે રંગસૂત્ર શબ્દ વાપરો, એમણે કયો વાપરેલો છે શબ્દ, તો કારક। તો એમણે શું કીધું, તો કારકો જે છે તે જોડમાં હોય છે। ત્યારબાદ એમણે પ્રભુતાના નિયમમાં ત્રીજું એવું કીધું કે જો કારકની જોડના બે કારકો અસમાન હોય તો તેમાંથી એક કારક બીજા કારક પર પ્રભાવી હોય છે, એટલે કે એક પ્રભાવી અને બીજું પ્રછન્ન હોય છે। તો આ સી સેન્ટેન્સે એનો કહેવાનો મતલબ એવો છે કે અહીંયા શું લખેલું છે, જો કારકની જોડના બે કારકો અસમાન હોય, તો બે કારકો અસમાન હોય એટલે કે એક કેપિટલ ટી છે અને બીજો સ્મોલ ટી છે, તો આ બંને અસમાન કારકોની જોડ છે, બરાબર? તો અસમાન કારકોની જોડ છે તો આપણે એનું જો સ્વરૂપ જોઈએ તો કેવા થયેલા હતા, ભલે કેપિટલ ટી સ્મોલ ટી જનીન પ્રકાર હતું પણ બધા છોડ જે છે તે કેવા થયેલા હતા, તો ઊંચા થયેલા હતા। તો આનો મતલબ એ થયો કે આ બે અસમાન કારકો છે તો એ પૈકી આ એક કારક જે છે તે કેવો છે, તો એ પ્રભાવી છે। તો આ કેપિટલ ટી કારક પ્રભાવી હોવાને લીધે આ બીજા કારકની અભિવ્યક્તિને રોકે છે। તો બીજા કારકની અભિવ્યક્તિ કઈ છે, તો છોડ નીચા થવા, તો આ પ્રભાવી કારક હોવાને પરિણામે એ બીજા કારકની અભિવ્યક્તિને રોકે છે। તો જે કારકની અભિવ્યક્તિ થાય છે એનું લક્ષણ દેખાય છે તો એને પ્રભાવી કહેવાય, અને જેનું લક્ષણ દેખાતું નથી એટલે કે જે લક્ષણની અભિવ્યક્તિ થતી નથી તો એને પ્રછન્ન કહેવામાં આવે છે। તો આપણે મેન્ડલના F1 પેઢીમાં જોયેલું હતું કે F1 પેઢી છે કે જેમાં બધા વિષમયુગ્મી કારકો હતા તો પણ છોડ કેવા થયેલા હતા, તો પણ છોડ ઊંચા થયેલા હતા, દેટ મીન્સ કે એક પ્રભાવી છે અને બીજો
પ્રછન્ન છે. પરિણામે એક કારક છે તે બીજા કારક પર પ્રભાવી હોય છે. પરિણામે આ જે બીજો કારક છે તેની અભિવ્યક્તિ થતી નથી. હવે આપણે આ જે પ્રભુતા નિયમ છે, તો પ્રભુતાના નિયમ દ્વારા એફ ટુ પેઢી છે, તો એફ ટુ પેઢીમાં જે આપણને સ્વરૂપ પ્રકારનું 3:1 રેશિયો પ્રાપ્ત થયેલો હતો તે સમજાવી શકાય છે. તો હવે આપણે એ સમજીએ. એટલે કે આ જે એફ ટુ પેઢી છે, તો એફ ટુ પેઢીમાં જે પ્રાપ્ત સંકરણનો જે સ્વરૂપ પ્રકાર છે, સંકરણ છે તો એ સંકરણનું જે પ્રમાણ છે, એટલે બ્રેકેટમાં લખીએ સ્વરૂપ પ્રમાણ, બરાબર 3:1 દર્શાવતું હોય તો આનુવંશિકતાનો પ્રભુતાના નિયમ દ્વારા તેને તારવી શકાય છે. એટલે કે આ જે પ્રભુતાનો નિયમ છે તે આપણને આ 3:1 રેશિયો કેવી રીતે આવ્યો તે સ્પષ્ટપણે સમજાવે છે, બરાબર. 3:1 રેશિયો કેવી રીતે એફ ટુ પેઢીમાં આવ્યો તો એ સ્પષ્ટપણે આપણને આ પ્રભુતાના નિયમ દ્વારા સમજી શકાય છે. તો પ્રભુતાનો નિયમ આપણને શું કહે છે કે જ્યારે કોઈ એક લક્ષણ છે, પ્રભુતાનો નિયમ એવું કહે છે કે જ્યારે કોઈ એક લક્ષણ માટેના બે ભિન્ન વૈકલ્પિક કારકો આવેલા હોય, બરાબર, બે એક જ લક્ષણ માટેના જે બે ભિન્ન વૈકલ્પિક કારકો આવેલો હોય ત્યારે તે બેમાંથી એક જ વૈકલ્પિક કારક તેની અભિવ્યક્તિ દર્શાવે છે. મતલબ બે વૈકલ્પિક કારકો છે તે પૈકી એક વૈકલ્પિક કારકની અભિવ્યક્તિ થાય છે જ્યારે બીજા વૈકલ્પિક કારકની અભિવ્યક્તિ થતી નથી. મતલબ હવે તમને કહું, મેન્ડલે જે એક સંકરણનો પ્રયોગ કર્યો, તો એક સંકરણમાં પ્રયોગ કર્યો તેમાં પી પેઢી કઈ લીધી એમણે, કેપિટલ ટી અને સ્મોલ ટી, બરાબર. હવે આ જન કારકો જે છે તે ઊંચા છોડ થવા માટે જવાબદાર હતા અને આ કારકો જે છે તે નીચા છોડ માટે જવાબદાર હતા. હવે એમણે પરફલન કરાવતા એમને જે F1 પેઢી છે, તો F1 પેઢીમાં એમને બધા છોડ કેવા મળ્યા, તો F1 પેઢીમાં એમને બધા જ છોડ ઊંચા મળ્યા. પરંતુ F1 પેઢીના જે ઊંચા છોડ હતા તેનું જનીન બંધારણ કયું હતું, તેનો જનીન પ્રકાર કેપિટલ ટી હતું, બરાબર. પછી એમણે શું કર્યું, આ જે F1 પેઢીની જે સંતતિ છે તેમાં એમણે સ્વફલન કરાવ્યું, બરાબર. F1 પેઢીની જે સંતતિ છે તેમાં એમણે સ્વફલન કરાવ્યું. તો સ્વફલન કરાવ્યા બાદ જ્યારે પણ જન્યુ નિર્માણની પ્રક્રિયા થાય છે, તો એ દરમિયાન આ છોડ છે, તો આ છોડને આપણે લઈએ નર તરીકે, આ છોડને લઈએ આપણે માદા તરીકે. તો જ્યારે પણ નર છોડ છે, તો નર છોડમાં જ્યારે જન્યુ નિર્માણની પ્રક્રિયા થાય છે, તો ત્યારે આપણને બે પ્રકારના જન્યુઓ મળે છે. કયા પ્રકારના? બે પ્રકારના જન્યુ. એક જન્યુ કેપિટલ ટી જનીન કારક ધરાવે છે અને બીજો જન્યુ સ્મોલ ટી જનીન ધરાવે છે. તો આવી રીતે જ્યારે પણ નર છોડ છે, તો નર છોડમાં, બરાબર, શું થશે, એ નર છોડ તરીકે આપણે જે લીધેલું હોય તેમાં જનીન બંધારણ જો કેપિટલ ટી સ્મોલ ટી હોય, તો જન્યુના નિર્માણની પ્રક્રિયા દરમિયાન આપણને બે પ્રકારના જન્યુ મળે છે. એક જન્યુ કે જેમાં જનીન હશે કેપિટલ ટી,
અને બીજો જન્યુ કે જેમાં જનીન હશે સ્મોલ ટી, એવી રીતે માદા છોડમાં પણ જ્યારે જન્યુ નિર્માણની પ્રક્રિયા થાય છે ત્યારે આપણને બે પ્રકારના જન્યુ મળે છે, એક કેપિટલ ટી ધરાવતો અને બીજો સ્મોલ ટી ધરાવતો મળે છે. ત્યારબાદ શું થશે, એફ ટુ પેઢી બરાબર. તો આનું જોડાણ આની સાથે પણ થઈ શકે અને આની સાથે પણ થઈ શકે, આનું જોડાણ આની સાથે પણ થઈ શકે અને આની સાથે પણ થઈ શકે. તો ફલન બાદ જે ફલિતાંડ બને છે, જે યુગ્મજ બને છે, અથવા તો જે એફ ટુ પેઢીમાં આપણને જે છોડ મળે છે, તો એમાં આપણને ત્રણ પ્રકારના જનીન બંધારણ જોવા મળે છે બરાબર. આવી રીતે એફ ટુ પેઢી છે, તો એફ ટુ પેઢીમાં આપણને આવી રીતે ચાર પ્રકાર બરાબર છોડ થાય છે, ચાર છોડ થાય છે બરાબર. તો આ ચાર છોડ પૈકી આ જે ત્રણ છોડ હશે તો એ કેવા થયા, ઊંચા થયા. આ છોડ કેવા થયા, તો નીચા થયા. તો આ ત્રણ છોડ પૈકી બરાબર, આ ત્રણ છોડ પૈકી બે કેવા છે, વિષમયુગ્મી જનીન ધરાવતા છે. તો વિષમયુગ્મી જનીન ધરાવે છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જ્યારે પણ બે વૈકલ્પિક કારકો છે, તો બે ભિન્ન વૈકલ્પિક કારકો છે તેમાંથી આ એક જ કારકની અભિવ્યક્તિ થાય છે, તો આની જ અભિવ્યક્તિ થાય છે, એટલે કે આનું પ્રભુત્વ જોવા મળે છે, જ્યારે આનું પ્રભુત્વ જોવા મળતું નથી. તો જે કારક છે તેની અભિવ્યક્તિ થાય તો એને શું કહેવાય, પ્રભુતા કહેવામાં આવે છે. તો આને પ્રભુતાનો નિયમ કહેવામાં આવે છે. જ્યારે પણ આવી રીતે વિષમ યુગ્મી જનીનની જોડ હોય તો એ કારકો પૈકી કોઈ એક જ વૈકલ્પિક કારકની અભિવ્યક્તિ થાય, એનું જ પ્રભુત્વ આપણને દેખાય, તો એ નિયમને શું કહેવાય, પ્રભુતાનો નિયમ કહેવામાં આવે છે. આપણને કોઈ પણ પ્રકારનું અહીંયા મિશ્ર લક્ષણ જોવા મળતું નથી. તો આ કારકને શું કહેવાય, તો પ્રભાવી કારક અથવા તો પ્રભાવી જનીન કહેવામાં આવે છે. તો આપણને પ્રભુતાનો નિયમ આ જ સમજાવે છે કે જ્યારે પણ બે ભિન્ન લક્ષણ ધરાવતા જનીનોની જોડ હોય તો એક જ જનીનની અભિવ્યક્તિ થાય, તો એવા નિયમને પ્રભુતાનો નિયમ કહેવામાં આવે છે. તો આવી રીતે ત્રણ સંતતિ છે તેને પ્રભાવી તરીકે આપણે લઈ શકીએ, અને એક સંતતિ છે કે જેને પ્રછન્ન તરીકે અભિવ્યક્તિ થાય છે. તો આવી રીતે એફ ટી પેઢી છે, તો એફ ટી પેઢી એફ ટુ પેઢીની સંતતિ છે તેમાં 3:1 પ્રમાણ પ્રાપ્ત થાય છે. તો આ રીતે પરિણામોને આધારે મેન્ડલે પ્રભુતાનો નિયમ તારવ્યો. આ રીતે કે જ્યાં વિષમયુગ્મી હોય, હવે આ તો સમયુગ્મી હોય તો સ્વાભાવિક છે છોડ ઊંચા થવાના, પણ વિષમયુગ્મી હોય તો પણ એક જ કારકની અભિવ્યક્તિ થાય છે, તો એને પ્રભુતાનો નિયમ તરીકે દર્શાવવામાં આવે છે. ચાલો ત્યારે હવે આપણે વિશ્લેષણનો નિયમ જોઈએ. હવે વિશ્લેષણનો નિયમ, જેને જનનકોષોની શુદ્ધતાનો નિયમ પણ કહેવામાં આવે છે, તો એક્ઝામમાં તમને પ્રશ્ન એ રીતે પણ પૂછાઈ શકે કે જનનકોષોની શુદ્ધતાનો નિયમ તારવો, અથવા તો એ રીતના પૂછાઈ શકે કે વિશ્લેષણનો નિયમ જણાવી આ નિયમ કયા તથ્ય પર આધારિત છે, એ રીતના પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે એક્ઝેક્ટલી વિશ્લેષણનો નિયમ શું છે. તો વિશ્લેષણનો નિયમ કંઈક એવો છે કે અર્ધીકરણ દ્વારા સજીવમાં જન્યુઓનું નિર્માણ થાય છે. તો હવે બધાને જ ખબર છે કે જન્યુ છે, તો એ જન્યુઓનું નિર્માણ અર્ધીકરણ દ્વારા થાય છે. કેમ, કારણ કે રંગસૂત્રની સંખ્યા એમાં અડધી થાય છે. તો એવી રીતે જન્યુ છે તો જન્યુનું નિર્માણ અર્ધીકરણ દ્વારા થાય છે. તો જ્યારે પણ અર્ધીકરણ થાય છે ત્યારે શું થશે કે પિતૃ જોડના જે એલીલ છે તે એકબીજાથી અલગ થાય છે અથવા તો વિશ્લેષણ પામે છે, અને જન્યુમાં માત્ર એક જ એલીલ પ્રવેશે છે. એટલે કે ધારો કે આ WW પિતૃ છે, તો પિતૃમાં આ એલીલની જોડ આવેલી છે. તો જ્યારે પણ શું થશે, તો જ્યારે પણ જન્યુ
નિર્માણની પ્રક્રિયા થશે, એટલે કે અર્ધીકરણની પ્રક્રિયા થશે, ત્યારે આ બંને એલીલ જે છે તે શું થાય છે, એકબીજાથી આવી રીતે છૂટા પડે છે, વિશ્લેષણ પામે છે. તો આ એક જન્યુ છે કે જેમાં એક ડબલ્યુ આવશે અને બીજો જન્યુ કે જેમાં માત્ર આ બે પૈકી એક જ એલીલ આવે છે. આ એલીલ એક જન્યુમાં જતું રહેશે અને બીજું એલીલ આ બીજા જન્યુમાં પ્રવેશશે. તો આવી રીતે જ્યારે પણ જન્યુ નિર્માણની પ્રક્રિયા થાય છે ત્યારે આ બંને એલીલ એકબીજા સાથે મિક્સ્ડ થયા વગર કે ભેગા થયા વગર રહે છે, બરાબર. અને જન્યુની નિર્માણ પ્રક્રિયા દરમિયાન એ સરળતાથી છૂટા પડીને એક જન્યુમાં એક કારક દાખલ થાય છે અને બીજા જન્યુ છે તો બીજા જન્યુમાં બીજો કારક દાખલ થાય છે. તો આવી રીતે કોઈ પણ જનનકોષ છે તો જનનકોષ લક્ષણોની અભિવ્યક્તિ માટે આવી રીતે એક જ જનીન ધરાવે છે. ફરી પાછું કહું છું કે કોઈ પણ આ જનનકોષ છે તો કોઈ પણ જનનકોષ લક્ષણોની અભિવ્યક્તિ માટે આવી રીતે જનનકોષમાં એક જ જનીન ધરાવે છે. આમ સજીવ કોઈ લક્ષણ માટે સમયુગ્મી હોઈ શકે કે પછી વિષમયુગ્મી હોઈ શકે, બરાબર. આવી રીતે વિષમયુગ્મી પણ હોઈ શકે, ક્યાં તો કોઈ સજીવ કોઈ લક્ષણ એનામાં સમયુગ્મી પણ હોય છે, સમયુગ્મી જનીનની પણ જોડ હોય છે, ક્યાં તો પછી એનામાં વિષમયુગ્મી જનીનની પણ જોડ હોય છે. પણ જ્યારે પણ જન્યુઓનું નિર્માણ થશે તો જન્યુઓના નિર્માણ દરમિયાન આ જે વૈકલ્પિક કારકો છે તે એકબીજા સાથે મિક્સ્ડ થયા વગર રહે છે અને એક જન્યુમાં આવી રીતે શુદ્ધ લક્ષણની અભિવ્યક્તિ માટેનું શુદ્ધ જ જનીન જાય છે. આ બીજું જનનકોષ છે કે જેમાં સ્મોલ ડબલ્યુ જનીન જશે. આવી રીતે સજીવ કોઈ લક્ષણ માટે સમયુગ્મી કે પછી વિષમયુગ્મી હોય, પરંતુ જ્યારે જન્યુઓના લક્ષણની જે તે અભિવ્યક્તિ માટે કેવા હોય છે તો શુદ્ધ જ હોય છે. હવે આપણે એને કેપિટલ ટી સ્મોલ ટી વડે લઈએ તો આ વિષમયુગ્મી છે, તો એક જનનકોષમાં કેપિટલ ટી જશે, બીજા જનનકોષમાં સ્મોલ ટી જશે, તો શુદ્ધ છે. કેમ? આ ઊંચાપણાના લક્ષણ માટે જવાબદાર છે અને આ નીચાપણાના લક્ષણ માટે જવાબદાર છે. તો આવી રીતે કેવા હોય છે તો અભિવ્યક્તિ માટે શુદ્ધ જ હોય છે. પરિણામે એને જનનકોષોની શુદ્ધતાનો નિયમ કહેવામાં આવે છે. એવું નથી હોતું કે આમાં આનામાંથી થોડા જનીન આનામાં ભેગા થઈ જાય છે, આનામાંથી થોડા જનીન આનામાં જતા રહે છે, એવું કોઈ પણ પ્રકારનું મિક્સ્ડ નથી થતું. આ અને આ સેપરેટ જ રહે છે અને શુદ્ધ જ અભિવ્યક્તિ દર્શાવશે. તો આને કહેવામાં આવે છે વિશ્લેષણનો નિયમ, કે જ્યારે પણ જનનકોષના નિર્માણની પ્રક્રિયા થાય છે અર્ધીકરણ દ્વારા ત્યારે બંને જનીનો કારકો એકબીજાથી છૂટા પડે છે અને જે છૂટા પડતા જે કારકો છે તે કેવા હોય છે, શુદ્ધ જ હોય છે. અને એક જન્યુમાં એક જ એલીલ પ્રવેશે, બીજા જન્યુમાં પણ એક જ એલીલ પ્રવેશે છે. તો આને કહેવાશે વિશ્લેષણનો નિયમ. હવે વિશ્લેષણ છે, નિયમ છે, તેના પરથી કેટલાક તથ્ય, એટલે કે આ જે નિયમ છે તે કેટલાક તથ્ય પર આધારિત છે. તો કયા તથ્ય પર આધારિત છે તે આપણે જોઈ લઈએ કે પિતૃમાં દરેક લક્ષણ માટેના એલીલ જોડમાં આવેલા હોય છે. હવે આના પરથી તો એક જો આનો કહેવાનો મતલબ શું થાય કે પિતૃમાં દરેક લક્ષણ માટેના એલીલ જોડમાં આવેલા છે. જોડમાં આવેલા છે તો જ એક જન્યુ છે તેમાં એક એલીલ જશે અને બીજા જન્યુમાં બીજો એલીલ જશે. તો આ બે જોડમાં છે, પરિણામે એક જન્યુમાં એક એલીલ જાય છે અને બીજા જન્યુમાં બીજો એલીલ જાય છે. તો વિશ્લેષણના નિયમ પરથી એ તારણ નીકળે કે ભાઈ પિતૃ છે તો પિતૃમાં દરેક લક્ષણ માટે આવેલા જે એલીલ છે તે જોડમાં હોય છે. હવે એલીલ એકબીજા સાથે ભેગા થયા વગર રહે છે, તો આ બંને એલીલ જે છે તે એકબીજા સાથે ભેગા થયા વગર રહે છે. આ વિષમયુગ્મી હોય તો પણ બંને એલીલ એકબીજા સાથે ભેગા થયા વગર રહે છે. જો ભેગા થઈ જતા ને બંને એલીલ તો શું થશે, મધ્યમ કદનો છોડ થશે, પણ એવું થતું નથી. તો એના પરથી એવું પ્રૂફ થાય કે ભાઈ એલીલ જે છે તે એકબીજાથી ભેગા થયા વગર રહે છે. હવે F1 પેઢીમાં અભિવ્યક્ત ન થતું લક્ષણ
एफ टू पेढ़ी में पुनः अभिव्यक्त थई शके छे। जेम के आपणे एक संकरण प्रयोग में जोयुं के एफ वन पेढ़ी छे तो एफ वन पेढ़ी में बधा केवा थया तो बधा छोड़ ऊंचा थया। पण एवुं जरूरी नथी के एफ टू पेढ़ी में पण बधा छोड़ ऊंचा थाय, एमां नीचा छोड़ पण जोवा मळे छे। बराबर, तो आवी रीते एफ वन पेढ़ी में जे जनीननी अभिव्यक्ति थती नथी तो एनी अभिव्यक्ति एफ टू पेढ़ी में थई शके छे। त्यारबाद जोईए चौथुं तारण के समयुग्मी पितृ द्वारा उत्पन्न थता बधाज जन्यो समान होय छे। स्वाभाविक छे, समयुग्मी तो अहींया तमे जोई शको छो, आ कैपिटल डब्ल्यू कैपिटल डब्ल्यू तो बन्ने समयुग्मी जनीन धरावे छे। तो बन्ने जे छे तो एमां ज्यारे पण जन्योनुं निर्माण थशे तो बन्नेमां केवा हशे तो समान ज कारको जोवा एलेल जोवा मळे छे। बराबर ने? પણ જ્યારે વિષમયુગ્મી પિતૃ હોય, વિષમયુગ્મી એટલે કે કેપિટલ ટી સ્મોલ ટી પિતૃ થાય તો તેમાં બે પ્રકારના જન્યો ઉત્પન્ન થાય છે। બે પ્રકારના જન્યો કેવી રીતે? તો એક જન્યુ એમાં કેપિટલ ટી હશે, બીજા જન્યુ કે જેમાં સ્મોલ ટી હોય છે। તો અહીંયા બે પ્રકારના જન્યો ઉત્પન્ન થાય છે, પરંતુ પ્રત્યેકમાં એક એક એલીલ સરખા પ્રમાણમાં હોય છે। એટલે કે આ જોડ છે તો જોડ પૈકી એક એલીલ આમાં જ હશે અને એક એલીલ આમાં જાય છે, તો બંને સરખા પ્રમાણમાં જોવા મળે છે। તો અહીંયા આપણો આનુવંશિકતાનો સિદ્ધાંત કે જે એક સંકરણ માટે મેન્ડલે આપેલો એ ટોપિક પૂરો થાય છે। તો એક્ઝામમાં તમને એવી રીતે પૂછાય કે એક સંકરણ માટેના આનુવંશિકતાના નિયમ વિશે વર્ણન કરો, તો તમારે ત્યારે પ્રભુતાનો નિયમ અને આ વિશ્લેષણના નિયમ વિશે લખી દેવાનું। તો આ બંને નિયમો શેમાં આવશે? તો એક સંકરણમાં આવશે। તો અહીંયા આપણો ટોપિક પૂરો થાય છે। થેન્ક યુ।